હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સુરતનો ફેમસ સુરતી લોચો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને એને બનાવવો પણ ખૂબ જ સરળ છે. આજે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે એને બનાવવાની રીત બતાવીશ. તો સૌથી પહેલાં એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો સુરતી લોચો બનાવવા માટે મેં અહીં લીધું છે અડધી કપ જેટલી ચણાની દાળ, જેને મેં 5 થી 6 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી અને પછી એનું પાણી મેં ગાળી લીધું છે. આમે 1.5 મોટી ચમચી જેટલી અડદની દાળ લીધી છે, એને પણ મેં 5 થી 6 કલાક પહેલાં પાણીમાં પલાળીને એનું પાણી પણ મેં ગાળી લીધું છે. તમે ચાહો તો બંને દાળને એક સાથે જ પલાળી શકો છો. આ 1 ચપટી જેટલી હિંગ છે, 1 ચપટી જેટલો હળદર, અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ, 1 નાની ચમચી તેલ, સ્વાદ મુજબ મીઠું, 1 નંગ લીલું મરચું, ઝીણા સમારેલા લીલા ધાણા અને લોચાનો મસાલો બનાવવા માટે આમે લીધું છે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી જેટલું, સંચળ પાવડર એટલે કે બ્લેક સોલ્ટ અડધી ચમચી, ચાટ મસાલો અડધી ચમચી, શેકેલા જીરુંનો પાવડર અડધી ચમચી અને 1/4 ટીસ્પૂન જેટલું મરી પાવડર. તો સૌથી પહેલાં આપણે આ ચણાની દાળને મિક્સીના જગમાં નાખી દઈશું. અડદની દાળ પણ નાખી દઈશું. અડદની દાળ યુઝ કરવાથી આપણો લોચો સોફ્ટ બનશે. આ 1 નંગ લીલું મરચું છે અને આ રીતે આપણે કાપીને નાખી દઈશું. તમે ચાહો તો આમાં અડધા ઇંચનો ટુકડો આદુનો પણ નાખી શકો છો. અને આ 1/4 કપ જેટલું પાણી છે એ નાખીને એને સ્મૂથ પીસી લેવાનું છે. તો મેં સારી રીતે પીસી લઈ અને બાઉલમાં કાઢી લીધું છે. આ રીતે એકદમ બારીક પીસવાનું છે. તો હવે આમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખશું, ચપટી હિંગ નાખી દઈશું, 1 ચપટી જેટલો હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું નાખશું. હવે આને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આમાં અડધી ચમચી જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ નાખશું. આ રેગ્યુલર ફ્રૂટ સોલ્ટ જ છે, ફ્લેવરવાળો નથી યુઝ કરવાનો. તો ફરીથી આને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ અડધો કપ જેટલું પાણી છે એ આપણે એમાં ધીમે ધીમે નાખતા જશું. પહેલાં થોડુંક જ નાખવાનું છે. તો મિક્સ કરી લેશું. બાકીનું પાણી પણ નાખી દેશું. તો ટોટલ અડધો કપ પાણી નાખ્યું છે મેં બેટરમાં, અને પીસતી વખતે મેં 1/4 કપ પાણી નાખ્યું હતું. તો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ એની. તો હવે આપણે આ જે સ્ટીમરની પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી આપણું જે બેટર છે એ ચીપકે નહીં. મેં સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે આ બેટરને આ સ્ટીમરની પ્લેટમાં નાખી દઈશું. એનો ફ્રૂટ સોલ્ટ નાખીને તરત જ આ બેટરને આપણે પ્લેટમાં નાખીને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. એને સહેજ પણ રહેવા નથી દેવાનું. તો હવે આપણે આને સ્ટીમ કરી લેશું. તો આ સ્ટીમરની અંદર મેં એક અડધા નંગ લીંબુનો ટુકડો નાખી દીધો છે, જેથી આપણું વાસણ સફેદ નહીં થાય. તો આ પ્લેટ અંદર મૂકી દેશું. હવે એના ઉપર થોડોક મરી પાવડર ભભરાવશું. તો હવે ઢાંકણું ઢાંકીને 7 થી 8 મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને કૂક કરીશું. તો જ્યાં સુધી આપણો લોચો સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે લોચાનો મસાલો બનાવી લઈએ. તો આ બાઉલમાં કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. 1 ચમચી લીધું છે મેં. અડધી ચમચી સંચળ પાવડર, મરી પાવડર 1/4 ટીસ્પૂન, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર.
તો આ બધું જ હવે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણો લોચાનો મસાલો રેડી છે. તમે ચાહો તો ખાલી ચાટ મસાલો પણ લોચા પર ભભરાવી શકો છો. તો આ રેડી છે આપણો લોચા મસાલો. તો 7 થી 8 મિનિટ પણ થઈ ગઈ છે. આપણો લોચો પણ સ્ટીમ થઈ ગયો છે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ખૂબ જ સોફ્ટ બન્યો છે આપણો લોચો. તો આ મેં કાઢી લીધો છે. હવે આના ઉપર આપણે 1 ચમચી જેટલું સિંગ તેલ નાખશું. 1 ચમચી જેટલું બટર નાખશું. બટર ઓપ્શનલ છે. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી દો. જે બનાવેલો લોચા મસાલો હતો એ ભભરાવશું થોડોક. અકોર્ડિંગ ટુ યોર ટેસ્ટ તમે એને વધતો ઓછો કરી શકો છો. થોડાક ઝીણા સમારેલા કાંદા નાખશું. ઝીણી સેવ નાખશું ગાર્નિશ માટે. આ સેવ પણ મેં નાખી દીધી છે. હવે છેલ્લે લીલા ધાણા ભભરાવશું. તો આપણો લોચો રેડી થઈ ગયો છે. તો આને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.